नमस्कार विद्यार्थी मित्रों, कोरोना की महामारी वच्चे सर्जायेली लॉकडाउन परिस्थिति में तक्षशिला विद्यालय बायड़ना ऑनलाइन डिस्टेंस लर्निंग कार्यक्रम में आप सर्वनु हार्दिक स्वागत है। मित्रों, आज आप धोरण 9 में विषय विज्ञान में प्रकरण 5 એટલે સજીવનો પાયાનો એકમ એના માટેનો મિત્રો લેક્ચર 8મો છે। તો આ 8મા લેક્ચરની અંદર આપણે સુકોષ કેન્દ્રી નું કોષ કેન્દ્ર સમજાવ એટલે કે કોષ કેન્દ્ર વિશે આપણે સમજવાનું છે। કોષ કેન્દ્રની થિયરી છે, તમને 4 માર્ક્સની અંદર આ થિયરી પૂછી શકે કે કોષ કેન્દ્ર વિશે સમજાવ, અથવા તો એવું પણ પૂછે કે સુકોષ કેન્દ્રી કોષ નું કોષ કેન્દ્ર સમજાવ। અગાઉના લેક્ચરમાં જો મિત્રો તમને ખ્યાલ હોય તો આપણે કોષ કેન્દ્રના બે પ્રકારો વિશે સમજ્યા હતા, આદિકોષ કેન્દ્રી કોષ અને સુકોષ કેન્દ્રી કોષ એવા બે પ્રકાર સમજ્યા હતા। તો સુકોષ કેન્દ્રી એટલે જેની અંદર કોષ કેન્દ્ર પટલ સ્પષ્ટપણે સુવિકસિતપણે આવેલું હોય એને આપણે સુકોષ કેન્દ્રી કહીએ હતા। તો અહીંયા આપણે સુકોષ કેન્દ્રી કોષનું કોષ કેન્દ્ર સમજાવો। તો કોષ કેન્દ્રની એક થિયરી છે કે કોષ કેન્દ્ર વિશે આપણે સમજવું છે, 4 માર્ક્સની અંદર આ પ્રશ્ન તમને પૂછાતો હોય છે, બરોબર? તો એના વિશે આજે આપણે સમજવું છે। તો કોષ કેન્દ્ર એ દ્વિસ્તરીય આવરણ ધરાવે છે। કોષ કેન્દ્ર કેટલા સ્તરીય? દ્વિસ હવે એક આકૃતિ મેં અહીંયા દોરી છે મિત્રો, તમને ખ્યાલ આવે એટલા માટે મેં દોરી, ફક્ત સમજણ માટે દોરી છે। અહીંયા આ જે આકૃતિ છે એ કોષ કેન્દ્રની છે, એ કોષ કેન્દ્ર એ દ્વિ એટલે પહેલું અને બીજું દ્વિસ્તરીય આવરણ ધરાવે છે, અને દ્વિસ્તરીય આવરણ ધરાવે છે એટલા માટે એને શું કહેવાય છે? તો કોષ કેન્દ્ર પટલ। શું કહેવાય છે? કોષ કેન્દ્ર પટલ કહેવાય છે। તો કોષ કેન્દ્ર એ દ્વિસ્તરીય આવરણ ધરાવે છે અને એટલે એને કોષ કેન્દ્ર પટલ કહેવાય છે। હવે શું થશે મિત્રો? તો કોષ કેન્દ્ર પટલના છિદ્રો એ દ્રવ્યોને અંદરથી બહાર તરફ વહન કરાવી શકે છે। કોષ કેન્દ્ર પટલના છિદ્ર એટલે જુઓ, અહીંયા છિદ્ર છે, અહીંયા છિદ્ર છે, અહીંયા છિદ્ર છે, અહીંયા છિદ્ર છે, અહીંયા છિદ્ર છે। તો આ જે છિદ્રો છે એ શું કરે છે? તો અંદર રહેલા જે દ્રવ્યો છે એને અંદરથી બહારની તરફ વહન કરાવી શકે છે। કોણ કરાવી શકે છે? કોષ કેન્દ્ર પટલના છિદ્રો શું કરાવી શકે છે? તો અંદર રહેલા દ્રવ્યોને અંદરથી બહાર તરફ વહન કરાવી શકે છે, બરોબર છે? ખ્યાલ આવ્યો? કોષ કેન્દ્ર કેટલા સ્તરીય? તો દ્વિસ્તરીય આવરણ ધરાવે છે અને એટલા માટે એને કોષ કેન્દ્ર પટલ કહેવાય છે। સાથે કોષ કેન્દ્ર પટલના છિદ્રો એ દ્રવ્યોને અંદરથી બહાર તરફ વહન કરાવી શકે છે। ઓકે, હવે આગળ આપણે સમજવું છે કે કોષ કેન્દ્ર એ રંગસૂત્ર ધરાવે છે। હવે રંગસૂત્ર મનુષ્યની અંદર 23 જોડ એટલે કે 46 રંગસૂત્રો આવેલા છે, દરેક મનુષ્યની અંદર રંગસૂત્રો આવેલા છે। તો કોષ કેન્દ્ર એ રંગસૂત્ર ધરાવે। હવે રંગસૂત્ર કેવું હોય? તો આ પ્રકારે રંગસૂત્ર હોય, તમે અહીંયા જોઈ શકો છો, આ રંગસૂત્ર છે, બરોબર? આમ જાણે કે ચોકડી જેવું હોય ને એવું તમને દેખાય છે, બરોબર? રંગસૂત્ર બે પ્રકારના હોય, XX પ્રકારનું રંગસૂત્ર અને XY પ્રકારનું રંગસૂત્ર। જો XX પ્રકારનું રંગસૂત્ર હશે તો એમાંથી જનંતી શું હશે? નર હશે, અને જો XY પ્રકારનું રંગસૂત્ર હશે તો એ શું, અરે XX પ્રકારનું રંગસૂત્ર હશે તો એની વિકસતું જે નર છે એ શું હશે? માદા હશે, અને જો XY પ્રકારનું રંગસૂત્ર હશે તો એ શું બનશે? નર બનશે। તો રંગસૂત્ર આ પ્રકારના હોય, તો કોષ કેન્દ્ર એ રંગસૂત્ર પણ ધરાવે છે। જ્યારે કોષ વિભાજન પામે ત્યારે માત્ર સળિયા જેવા આકાર, એટલે આ પ્રકારના સીધા સળિયા જેવા આકારની સમજણ માટે દોરી છે મિત્રો, ધ્યાન રાખજો। તો જ્યારે કોષ એ વિભાજન પામે છે ત્યારે સળિયા જેવા આકારની રચના ધરાવે છે। કોષ કેન્દ્ર શું ધરાવે છે? રંગસૂત્ર ધરાવે છે। જ્યારે કોષ વિભાજન પામે ત્યારે તેઓ માત્ર સળિયા જેવા આકારની રચના ધરાવે છે, અને પછી ક્રમશઃ એનું વિભાજન થશે એટલે એમાંથી શું બનશે? રંગસૂત્ર બનશે। તો કોષ કેન્દ્ર એ રંગસૂત્ર ધરાવે છે, જ્યારે કોષ વિભાજન પામે ત્યારે માત્ર એવો સળિયા જેવા આકારની રચના ધરાવે છે। મિત્રો, રંગસૂત્ર એ આનુવંશિકતા માટેની માહિતીના લક્ષણો, સમજો રંગસૂત્રનું કાર્ય શું છે? તો આનુવંશિકતા માટેની માહિતીના લક્ષણો પિતૃ તરફથી એના પછીની પેઢીમાં ડીએનએ ના સ્વરૂપમાં ઉતરી આવે છે। તો આ એક રંગસૂત્રનું કાર્ય છે। રંગસૂત્ર એ આનુવંશિકતા માટેના માહિતીના લક્ષણો પિતૃ પછી અને પિતૃ પેઢીથી એની નેક્સ્ટ પેઢીમાં એટલે એની સંતતિની અંદર ડીએનએ ના સ્વરૂપમાં ઉતરી આવે છે।
અને એટલા માટે તમે જોતા હશો કે ધારો કે કોઈ પિતા છે તો એનું બાળક છે તો એ કોના જેવું દેખાતું હશે? પિતા જેવું દેખાતું હશે. એનો રંગ રૂપ, એનો દેખાવ પિતા જેવો અથવા તો માતા જેવું હશે, બરોબર. એને બોલવાની જે ભાષા, બરોબર, બોલવાની જે છટા, બરોબર, એના લક્ષણો એ કોના જેવું હશે? તો પિતા અથવા તો માતા જેવું હશે. તો એ કેમ, કોના કારણે? તો રંગસૂત્રના કારણે. કેમ? કારણ કે રંગસૂત્ર એ આનુવંશિકતા માટેના માહિતીના લક્ષણો એ પિતૃ પેઢીથી એની પછીની પેઢીમાં ડીએનએ ના સ્વરૂપમાં ઉતરી આવે છે. ડીએનએ શું છે? તો ડીએનએ નું પૂરું નામ ડીઓક્સી રિબોન્યુક્લિક એસિડ છે. ડીએનએ નું પૂરું નામ શું છે? ડીઓક્સી રિબોન્યુક્લિક એસિડ. આ ડીએનએ નું પૂરું નામ છે. રંગસૂત્રનું કાર્ય શું છે? તો આનુવંશિકતા માટેની માહિતીના લક્ષણો પિતૃ પછીની એની પિતૃ પેઢી પછી એની જે નેક્સ્ટ સંતતિ પેઢી છે એની અંદર ડીએનએ ના સ્વરૂપમાં ઉતરી આવે છે. મિત્રો, રંગસૂત્ર એસાના બનેલા છે? તો ડીએનએ અને પ્રોટીનના બનેલા છે. યાદ રાખજો, આ જે રંગસૂત્રો છે એસાના બનેલા છે? તો ડીએનએ અને પ્રોટીનના બનેલા છે. ડીએનએ નું કાર્ય શું છે? તો ડીએનએ એ કોષનું બંધારણ અને અંદર આયોજનની આવશ્યક માહિતી ધરાવે છે. આ એક ડીએનએ નું કાર્ય છે. ડીએનએ શું કરે છે? તો કોષનું આખું બંધારણ અને કોષની અંદર જે આયોજન, જે મહત્વના જે કાર્યો છે એના માટેની માહિતી ધરાવે છે. સમજો, યાદ રાખજો, બરોબર. રંગસૂત્રો પહેલા શાના બનેલા છે? ડીએનએ અને પ્રોટીનના બનેલા છે, બરોબર છે. ડીએનએ શું કરે છે? કોષનું બંધારણ અને આયોજનની આવશ્યક માહિતી ધરાવે છે. મિત્રો, ડીએનએ નો જે કાર્યકારી ટુકડો, એ કાર્યકારી ટુકડાને શું કહેવાય છે? જનીનો કહેવાય છે. અને આ જનીનો કોષમાં વિભાજન થતું નથી. તો અહીંયા જનીનની વ્યાખ્યા આવી કે ડીએનએ નો એક કાર્યકારી ટુકડો, એક કાર્યકારી ખંડ જેને આપણે જનીનો કહીએ છીએ, અને એ જનીનો કોષમાં કોઈ વિભાજન થતું નથી. સાથે મિત્રો, ડીએનએ એ રંગસૂત્રીય દ્રવ્યના ભાગ સ્વરૂપે હોય છે. એટલે આ પ્રકારે રંગસૂત્રીય દ્રવ્યના ભાગ સ્વરૂપે હોય છે. હવે રંગસૂત્રીય દ્રવ્ય એ દોરીના જથ્થા જેવી, આ પ્રકારે દોરીના જથ્થા જેવી રચના દર્શાવે છે. જ્યારે કોષ એ વિભાજન તરફ આગળ વધે છે ત્યારે આ જે રંગસૂત્રીય દ્રવ્ય છે એ ઓરિજિનલ રંગસૂત્રમાં પરિણમે છે. ખ્યાલ આવ્યો? સમજો ફરીથી, ડીએનએ શું કરે છે? રંગસૂત્રીય દ્રવ્ય એટલે કે આવા ભાગ સ્વરૂપે હોય છે. સમજણ માટે છે મિત્રો, ખાલી સમજણ માટે સમજો. ડીએનએ એ રંગસૂત્રીય દ્રવ્યના ભાગ સ્વરૂપે હોય છે. રંગસૂત્રીય દ્રવ્ય એ પછી દોરીના જથ્થા જેવી રચના દર્શાવે છે. જ્યારે આ રંગસૂત્રીય દ્રવ્ય અથવા તો જ્યારે જે કોષ છે એ વિભાજન તરફ આગળ વધે છે ત્યારે આ રંગસૂત્રીય દ્રવ્ય એ ઓરિજિનલ રંગસૂત્રની અંદર પરિણમે છે. અને કોષીય પ્રજનનની જે ક્રિયા છે એમાં કોષ કેન્દ્ર એ કેન્દ્રસ્થ ભૂમિકા ભજવે છે, ખૂબ મહત્વની ભૂમિકા ભજવે છે. એક એવી ક્રિયા કે જેના દ્વારા એક કોષ એ વિભાજન પામી બે નવા કોષોનું સર્જન કરે છે. એટલે કઈ ક્રિયામાં? કોષીય પ્રજનનની ક્રિયામાં કોષ કેન્દ્ર ખૂબ મહત્વની ભૂમિકા ભજવે છે. એક એવી ક્રિયા કે જેની અંદર એક કોષ વિભાજન પામીને બે નવા કોષોનું સર્જન કરે જેને કોષીય પ્રજનનની ક્રિયા કહેવાય. અને એ જે નવો કોષ બને છે, બરોબર, એનો શું થાય છે? વિકાસ થાય છે અને એ પરિપક્વતા તરફ શું થાય છે? આગળ વધે છે. એક કોષ વિભાજન પામી જે બે નવા કોષ બન્યા તો એનો રાસાયણિક પ્રવૃત્તિ દ્વારા એ જે કોષ છે એનો શું થશે? વિકાસ થઈ જશે અને પરિપક્વતા તરફ શું થાય છે? ક્રમશઃ આગળ વધતો જાય છે. તો અહીં આપણે રંગસૂત્ર વિશેની વાત કરી, રંગસૂત્ર વિશે સમજ્યા. એક વાર ફરી એને રિવાઇઝ કરી લઈએ, થોડુંક ધ્યાનથી સમજી લેજો. કોષ કેન્દ્ર દ્વિસ્તરીય આવરણ ધરાવે છે, એને કોષ કેન્દ્ર પટલ કહેવાય છે. કોષ કેન્દ્ર પટલ એના જે છિદ્રો છે એ દ્રવ્યને અંદરથી બહાર તરફ વહન કરાવે છે. કોષ કેન્દ્ર એ રંગસૂત્ર પણ ધરાવે છે. જ્યારે કોષ વિભાજન પામે ત્યારે ખાલી માત્ર એ સળિયા જેવા આકારની રચના ધરાવે છે. રંગસૂત્ર એ શું છે? તો આનુવંશિકતા માટેની માહિતીના લક્ષણો પિતૃ પેઢીથી એની નેક્સ્ટ સંતતિ પેઢીની અંદર ડીએનએ ના સ્વરૂપમાં ઉતરી આવે છે. આ રંગસૂત્રો એ સંતતિ પેઢીની અંદર સારા સ્વરૂપે તો ડીએનએ ના સ્વરૂપમાં ઉતરી આવે છે. રંગસૂત્રો સાના બનેલા છે? તો ડીએનએ અને પ્રોટીનના બનેલા છે. ડીએનએ નું કાર્ય શું છે? તો કોષનું બંધારણ અને અંદર જે કાર્યો છે એની માહિતી ધરાવે
છે ડીએનએ નો જે કાર્યકારી એક ટુકડો જેને આપણે જનીન કહેવાય છે એ જનીન નું કોષમાં વિભાજન થતું નથી મિત્રો સાથે ડીએનએ એ રંગસૂત્રીય દ્રવ્યના ભાગ સ્વરૂપે હોય છે આ રંગસૂત્રીય દ્રવ્ય પછી દોરીના જથ્થા જેવી રચના દર્શાવે છે જ્યારે કોષ વિભાજન તરફ આગળ વધે છે ત્યારે રંગસૂત્રીય દ્રવ્ય એ ઓરિજિનલ રંગસૂત્રમાં પરિણમે છે પ્રવૃત્તિ દ્વારા એ કોષોનો વિકાસ થાય છે અને એ કોષો પરિપક્વતા તરફ પરિપક્વ થવા માટે આગળ તરફ વધે છે તો આ આપણે કોષ કેન્દ્ર વિશે સમજ્યા પેજ નંબર પાઠ્યપુસ્તકના પેજ નંબર 62 ઉપર છે ચોપડીની અંદર વાંચી લેજો એકવાર સારી રીતે સમજી લેજો ખ્યાલ ના આવે તો તમારી જોડે આ વિડિયો છે જ એને સ્ટોપ કરીને પણ તમે સમજી શકો છો અને એના પછીના જે બે નેક્સ્ટ પ્રકાર હતા કોષ કેન્દ્રના બે પ્રકાર જેના વિશે આપણે આગળ અભ્યાસ કરી અગાઉના લેક્ચરમાં આપણે અભ્યાસ કરી ગયા હતા ઓકે અને એના પછી નેક્સ્ટ લેક્ચરમાં આપણે નવા ટોપિક સાથે મળીશું અસ્તુ